હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ હેતલ્સ કિચન એન્ડ લાઇફસ્ટાઈલ। આજે હું તમને પાલકના મુઠિયા કેવી રીતે બનાવવાના એની રેસિપી બતાવવાની છું। આ રેસિપી બહુ જ હેલ્ધી છે અને એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે અને બહુ સરળ છે। તો ચાલો શરૂઆત કરીએ આને બનાવવાની। તો જોઈએ આના માટે આપણાને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે। અહીંયા મેં 2 કપ પાલકની ભાજીનો યુઝ કર્યો છે। પાલકની ભાજીને મેં ધોઈને ઝીણી સમારીને યુઝ કર્યો છે। 3/4 કપ કણકી કોરમાનો લોટનો યુઝ કર્યો છે। અઢી ટેબલસ્પૂન પાણી લીધું છે। હવે જોઈએ આપણાને કયા મસાલાની જરૂર પડશે। અહીંયા મેં 3 ટેબલસ્પૂન ઓઇલ લીધું છે। 1 ટેબલસ્પૂન લીંબુનો રસ લીધો છે। 1 ટીસ્પૂન ખાંડ લીધી છે। ખાંડ ઓપ્શનલ છે, ના ભાવે તો નહીં યુઝ કરવાની। મીઠું સ્વાદ પ્રમાણે લીધું છે। 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લીધો છે। 1 ટેબલસ્પૂન આદુ મરચાં વાટેલા લીધા છે। તમે મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું કરી શકો છો। અને 1 ટેબલસ્પૂન લસણ લીધું છે। લસણ ના ભાવે તો નહીં યુઝ કરવાનું, ઓપ્શનલ છે। હાફ ટીસ્પૂન હળદર લીધી છે। 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડરનો યુઝ કર્યો છે। 1/4 ટીસ્પૂન ઈનો લીધો છે, એટલે કે ફ્રૂટ સોલ્ટનો યુઝ કર્યો છે। સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું। બાઉલમાં આપણે કણકી કોરમાનો લોટ એડ કરીશું। પછી તેમાં બધા મસાલા નાખીશું। હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, લીંબુનો રસ, ઓઇલ, વાટેલા આદુ મરચાં અને લસણ નાખીશું। આ બધી જ વસ્તુઓને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું। હવે તેમાં મીઠું, પાણી અને પાલકની ભાજીને એડ કરીશું અને ફરી એકવાર એને સારી રીતે મિક્સ કરી દઈશું। આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે મિશ્રણ બહુ ઢીલું છે તો એમાં તમે 1 કે 2 ચમચી લોટ એડ કરી શકો છો। હવે તેમાં ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને ફરી એક વખત એને મિક્સ કરી દઈશું। આપણું આ મિશ્રણ તૈયાર છે। હવે આપણે આગળનો સ્ટેપ કરીશું। જે પ્લેટમાં તમારે મુઠિયા સ્ટીમ કરવાના છે એ પ્લેટને લઈ લો અને એને ઓઇલથી ગ્રીસ કરી લો, એટલે મુઠિયા પ્લેટ ઉપર ચોંટે નહીં। હવે આ તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે વાટા તૈયાર કરીશું। સેમ આવી જ રીતે બીજા 2 વાટા તૈયાર કરીશું। હવે આ મુઠિયાને આપણે સ્ટીમ કરીશું। ગેસ પર મેં અહીંયા એક પેન મૂક્યું છે। પેનમાં 2 કપ પાણી લીધું છે। પાણીને બોઇલ કર્યું છે। આ બોઇલ કરેલા પાણીમાં મુઠિયાની જે આપણે તૈયાર કરી છે પ્લેટ એ સ્ટીમ કરવા માટે મૂકીશું। પેનને કવર કરી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને એને 15 મિનિટ સુધી સ્ટીમ કરીશું। જ્યાં સુધી મુઠિયા સ્ટીમ થાય ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈશું।
અહીંયા વઘાર માટે મેં 3 ટેબલસ્પૂન ઓઇલ લીધું છે, 1 ટીસ્પૂન તલ લીધા છે, 1 ટીસ્પૂન રાઈ લીધી છે, 1 પિંચ જેટલી હિંગ લીધી છે। 15 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે મુઠિયાને એકવાર ચેક કરી લઈશું। ટૂથપીકની મદદથી આપણે ચેક કરીશું કે મુઠિયા બફાયા છે કે નહીં। તમે જોઈ શકો છો અહીંયા કે ટૂથપીક બિલકુલ ક્લીન આવી છે, એનો મતલબ એવો કે મુઠિયા બફાઈ ગયા છે। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ મુઠિયાને 15 મિનિટ સુધી ઠંડા થવા દઈશું અને પછી એને કટ કરીશું। મુઠિયા ઠંડા થઈ ગયા છે। હવે આપણે એને કટ કરી દઈશું। મુઠિયાની સ્લાઇસની થિકનેસ આવી જ રાખવાની છે। જો તમે નાની સ્લાઇસ કરશો તો મુઠિયાનો ભૂકો થઈ જશે। સેમ આવી જ રીતે બીજા 2 વાટાને પણ કટ કરી લઈશું। મુઠિયા કટ થઈ ગયા છે। હવે આપણે વઘારની તૈયારી કરી લઈશું। ગેસ ઉપર એક પેનમાં ઓઇલ લીધું છે। ઓઇલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ, હિંગ અને તલ એડ કરીશું। એને મિક્સ કરી દઈશું। રાઈ અને તલ તતડે એટલે એમાં મુઠિયા એડ કરીશું। મુઠિયાને સાચવીને એક એક કરીને એડ કરવાના છે, જેનાથી એ તૂટે નહીં। હવે તેમાં ખાંડ એડ કરીશું અને એને જેન્ટલી સ્પેચ્યુલાની મદદથી સાચવીને મિક્સ કરી દઈશું। એવી રીતે આપણે એને મિક્સ કરવાનું છે કે એનો ભૂકો ના થાય। એને બહુ વધારે ટાઈમ સુધી મિક્સ કરવાનું નથી, અડધી મિનિટ કે 1 મિનિટ સુધી જ મિક્સ કરી અને ગેસ ઉપર રાખવાનું છે અને ગેસને બંધ કરી દેવાનો છે। હવે આપણા મુઠિયા તૈયાર છે અને એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું। આને તમે એઝ એ લાઇટ ડિનર કે બ્રેકફાસ્ટ તરીકે પણ ખાઈ શકો છો। તમે કિડ્સને લંચ બોક્સમાં પણ આપી શકો છો। તમે મારી આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને કેવી લાગી। તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરીથી મળીશું નવી રેસિપી સાથે।